કેમ છો મિત્રો? ચકાચક રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે આપણે કેળાનો નવો નાસ્તો કેળાના લચ્છા ચેવડા બનાવવાના છીએ। દિવાળી આવી રહી છે, કંઈક નવો નાસ્તો બનાવવાની જરૂરથી ટ્રાય કરજો। તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। કેમ છો મિત્રો? ચકાચક રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે આપણે કાચા કેળાનો ચેવડો લચ્છા ચેવડો બનાવવાનો છે। એના માટે મેં અહીંયા 6 નંગ ફ્રેશ કાચા કેળા લીધેલા છે। હવે આપણે તેની છાલ ઉતારી લેશું। અહીંયા તમારે ફ્રેશ કાચા કેળાનો યુઝ કરવાનો છે। આવી રીતે આપણે કેળાની છાલ ઉતારી લેશું। આપણે આવી રીતના બધા કેળાની છાલ ઉતારી લેવાની છે। છાલ ઉતાર્યા પછી આપણે એની ઉપર આવી રીતના લીંબુનો રસ છે, મેં બી કાઢી લીધેલું છે ને હાફ લીંબુ લીધેલું છે, તે આપણે કેળા ઉપર ઘસવાનું છે, જેથી શું થાય કે કેળા છે આપણે લાંબો સમય રાખી મૂકીએ આવી રીતના છાલ ઉતારીને તો તે કાળા ન પડે અને આપણું જે ચેવડાનું ખમણ છે તે પણ એકદમ સરસ વ્હાઈટ તૈયાર થશે। પછી આવી રીતના આપણે બધા કેળા ઉપર લીંબુનો રસ ઘસી લેવાનો છે। પછી આપણે એક બાઉલમાં ચેવડાનો મસાલો, જે ચેવડા ઉપર છાંટવાનો મસાલો છે તે રેડી કરીશું। તેમાં આપણે સૌ પ્રથમ 2 ચમચી કાશ્મીરી મરચું, 3 ચમચી ખાંડનો પાવડર, 1 ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી મીઠું, અડધી ચમચી સંચર પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો, આ બધો મસાલો મેં બાઉલમાં લઈ લીધેલો છે અને આપણે તેને 1 ચમચીની મદદથી સરસ રીતે હલાવવાનો છે। મસાલો એકદમ સરસ રીતે હલાવો એટલે કદાચ સુગર પાવડરની કોઈ કટકી હોય કે સંચર પાવડર સેજ કડક હોય એ બધું એકદમ એક રસ એટલે પાવડર ફોર્મ આખું સરસ રેડી થઈ જાય। આ મસાલો તમે મમરાનો ચેવડો છે, મકાઈના પૌવાનો ચેવડો છે કે પાપડનો ચેવડો છે તેમાં પણ તમે યુઝ કરી શકો છો। આ મસાલો તમે રેડી કરીને નાની બોટલમાં પણ ભરીને યુઝ કરી શકો છો, રાખી શકો છો। આપણે આ બાજુ ગેસ ઉપર તેલને પણ ગરમ થવા રાખી દેશું। આપણે ગેસ ઉપર તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે તેલમાં અડધો બાઉલ મેં સિંગદાણા લીધેલા છે। આપણે તે સિંગદાણાને બ્રાઉન કલરના થાય, લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે। આ ચેવડામાં સિંગદાણાનો થોડોક વધારે પડતો યુઝ થાય છે। જો તમને વધારે ભાવતા હોય સિંગદાણા તો તમે વધારે પણ લઈ શકો છો અને તેને આપણે બરોબર નીતારી અને એક ડીશમાં લઈ લેશું। હવે આપણે તેલમાં 10 થી 12 નંગ લીમડાના પાન છે, મીઠો લીમડો, તેને પણ તળી લેવાના છે। અને તમે આમાં ધારો તો ડ્રાયફ્રૂટ છે કે ટોપરાની કતરણ, આખું જે સૂકું ટોપરું આવે છે તેની ટોપરાની કતરી છે તેનો પણ યુઝ કરી શકો છો, પણ અમારા ઘરમાં તે ભાવતો નથી એટલે મેં યુઝ કરેલો નથી। આપણે સાદો સિમ્પલ જ કાચા કેળાનો ફરારી ચેવડો રેડી કરશું। હવે આપણે ફાસ્ટ ગેસની ફ્લેમ છે તેને ફાસ્ટ રાખવાની છે અને આવી રીતના જે મોટા કાણાવાળી ખમણી આવે છે તેનો યુઝ કરવાનો છે અને ડાયરેક્ટ આપણે ગેસ ઉપર જ કેળાનું ખમણ ડાયરેક્ટ તળવાનું છે। આમ કરવાથી એક શું થશે કે તમારું જે ખમણ છે તે એકબીજાને ચોંટી નહીં જાય અને ક્રિસ્પી સરસ રેડી થશે। આ એક નાની ટિપ્સ છે, બરોબર ધ્યાનમાં રાખજો કે તમે જ્યારે કેળાનું ખમણ કરો ત્યારે ડાયરેક્ટ તમારે તેલ ઉપર જ ખમણ કરવાનું। તમે જોઈ શકો છો આપણું ખમણ કેવું સરસ રેડી થયું છે।
અને એકદમ વ્હાઈટ છે. આનું રીઝન શું છે કે આપણે જે કેળા ઉપર લીંબુનો રસ લગાડ્યો તેથી આપણું આ કેળાનું જે ખમણ છે, ચિપ્સ છે, તે એકદમ સરસ રેડી થઈ છે. અને તેને પણ આપણે સરસ તેલમાંથી એકદમ નિતારી લેવાનું છે. અને પછી આપણે એક ડીશમાં કે બાઉલમાં તેને લઈ લેશું. આ રીતે આપણે બધા કેળાનું ખમણ છે ડાયરેક્ટ તેલમાં જ તળી અને તૈયાર કરી લેવાનું છે. હું તમને આ બીજું પણ બતાવું છું કે આવી રીતના આપણે કેળાનું ખમણ તેલમાં તળવાનું. થોડુંક ધ્યાન રાખવાનું કારણ કે તેલ પણ ગરમ હોય છે અને ખમણી આપણે એક હાથમાં પકડીને ખમણવાનું હોય છે, એટલે થોડુંક ધ્યાન રાખી અને તળવું. ખાસ ધ્યાન રાખજો. તમે એની જ્યારે સાઈડ ચેન્જ કરશો ત્યારે જ તમને ઓટોમેટિક ખબર પડશે કે તમારું કેળાનું ખમણ કેટલું સરસ ક્રિસ્પી રેડી થાય છે. આપણે કેમ સેવનું સાઈડ ચેન્જ કરીએ છીએ તેવી રીતના આખું ઉથલાવાઈ જશે. ને આવી રીતના હળવા હાથે તવામાં હલાવતા રહેવાનું. આ રીતે આપણે બધા કેળાનું ખમણ તૈયાર કરી લેશું. અને બરોબર નિતારી અને એક ડીશમાં લઈ લેશું. તમે જોઈ શકો છો આપણું આ કેળાનું ખમણ રેડી છે. હવે આપણે એને મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. તમે અવાજ જોઈ શકો છો કે આપણું આ ખમણ છે કેટલું ક્રિસ્પી રેડી થયું છે. હવે આપણે જે સિંગદાણા અને લીમડો તળીને રાખ્યા હતા તે એડ કરશું. અહીંયા તમે કિસમિસ છે તે પણ એડ કરી શકો છો, પણ અમારા ઘરે કિસમિસ આમાં નથી ભાવતી એટલે હું એડ કરતી નથી. તમે આમાં ખાલી ખાંડનો એટલે સુગર પાવડર પણ નાખીને તીખો ન કરવો હોય તો એડ કરીને બનાવી શકો છો, પણ આપણે અહીંયા જે તીખો ચટપટો મસાલો જે રેડી કર્યો તે આપણે એડ કરીશું. એમાંથી હું અત્યારે 2 થી 3 ચમચી જેટલું એડ કરીશ. અને આપણે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બજારમાં આવો બટેટાનો ચેવડો રેડી મળે છે. કાચા કેળાનો તમે આરામથી ઘરે બનાવી શકો છો. તમારે જેવી તીખાશ જોતી હોય તે પ્રમાણે તમારે મસાલો એડ કરવો. તમને આનો અવાજ સંભળાતો હશે. આપણો ચેવડા ક્રિસ્પી રેડી થાય છે. તમે જો ડાયરેક્ટ તવામાં પાડવાનું રાખજો તો તમારો ચેવડો છે તે એકદમ સરસ રેડી થશે. જો તમે ડીશમાં કરીને કરશો તો તે છે કેળાનું ખમણ છે તે ચોંટી જશે. તમે જોઈ શકો છો. હવે આપણે એને મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. આ આપણો કેળાનો નાસ્તો રેડી છે. કોઈ કહેશે કે આ કેળામાંથી બનાવેલું છે. એક વખત જરૂરથી તમે આ રીતે બનાવવાની ટ્રાય કરજો. તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. થેન્ક યુ.